હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાજી કુકિંગમાં। આજે હું તમારી સાથે ઠંડીમાં મળતી એકદમ સસ્તી લીલી કોથમીરની નવી રેસીપી લઈને આવી છું, જે તમને જોતાં જ બનાવવાનું મન થઈ જશે, એટલી બધી ટેસ્ટી છે। તો એના માટે આપણને ઘણી બધી લીલી કોથમીરની જરૂર પડશે। તો લીલી કોથમીરને આપણે આ રીતે ડાળખાની સાથે જ સમારી સરસ રીતે ધોઈ અને પાણી નિતારી લીધા પછી એને તમારે કોટનના કપડા ઉપર પંખા નીચે ફેલાવી અને રાખી દેવાનું કે જેથી એમાં બિલકુલ પણ પાણી ના રહે। તો એકદમ ડ્રાય થઈ જાય આ રીતે, પછી એને આપણે આ રીતે રફલી કટ કરી લઈશું। લીલી કોથમીર મેં અહીંયા એક બંચ જેટલી લીધેલી છે અને સમારી લીધા પછી મેં વજન કર્યું તો 100 ગ્રામ જેટલી છે। આ રીતે રફલી કોથમીર કટ થઈ જાય એટલે કઢાઈ લઈશું। કઢાઈમાં એક મોટી ચમચી તેલ એડ કરી તેલ ગરમ થાય એટલે 2 નાની ચમચી આખો ધાણો, 1 નાની ચમચી જીરું અને 1/4 ચમચી મેથીના દાણા એડ કરીશું। અને સાથે જ અહીંયા મેં 50 ગ્રામ કાશ્મીરી લાલ મરચાં નાના નાના ટુકડામાં કટ કરી અને વચ્ચેથી બી કાઢીને લીધેલા છે। જો તમારા ઘરમાં તીખું ખવાતું હોય તો તમે બી કાઢ્યા વગર અને તમે કાશ્મીરી લાલ મરચાંની સાથે થોડા તીખા મરચાં પણ લઈ શકો છો। મરચાંના બી થોડા નુકસાનકારક પણ હોય છે એટલે મેં કાઢીને લીધેલા છે। ધાણો અને જીરું શેકાશે એટલે હલકી એવી એની સુગંધ આવવા લાગશે અને મરચાં ક્રિસ્પી થોડા થઈ જાય ત્યાં સુધી શેકી અને ઠંડુ થવા માટે એને રાખી દઈશું। તો ઠંડુ થઈ જાય પછી મિક્સર જાર મોટો લઈશું અને એમાં એડ કરી આપણે એનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે। તો આ રીતે પાવડર બનાવી અને એને સાઈડમાં રાખી દઈશું। હવે અહીંયા મેં 30 ગ્રામ આમલી લીધેલી છે અને આમ તમે જુઓ તો એક મોટું લીંબુ હોય એટલી આમલી છે। હવે એમાં આપણે 1 કપ ગરમ પાણી એડ કરી અને 15 થી 20 મિનિટ માટે પલળવા માટે રાખી દઈશું। હવે ફરીથી એ જ કઢાઈ મેં લઈ લીધી છે અને કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી બધી સમારેલી લીલી કોથમીર એડ કરી દઈશું। અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને રિક્વેસ્ટ કરીશ, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ કરી લેજો અને રેસીપી થોડી પણ હેલ્પફુલ લાગે તો લાઇક શેર કરી મને જરૂરથી સપોર્ટ કરજો। હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી અને ભાજી સંકોચાઈ જાય અને આ રીતે એની ક્વોન્ટિટી ઓછી થઈ જાય ત્યાં સુધી એને આપણે શેકી અને ઠંડુ થવા માટે રાખી દઈશું। ગરમ પાણીના લીધે 15 મિનિટમાં જ આંબલી સરસ રીતે સોફ્ટ થઈ જાય એટલે હાથથી આ રીતે મેશ કરી પલ્પ કાઢી અને આપણે ફાઇન પાવડર બનાવ્યો છે એની સાથે જ મિક્સર જારમાં આ રીતે ગાળી અને એડ કરી દઈશું કે જેથી એમાં રેસા એવું રહેલું હોય તો એ નીકળી જાય। હવે ઠંડી થયેલી લીલી કોથમીર એડ કરી મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને સ્મૂથ એવી એની આપણે પેસ્ટ બનાવી લઈશું। તમે જોઈ શકો છો એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર થઈ છે। હવે એને સાઈડમાં રાખી દઈશું અને ફરીથી મેં કઢાઈ લઈ લીધી છે। કઢાઈમાં અડધો કપ તેલ એડ કરીશું। તેલ ગરમ થાય એટલે 1 નાની ચમચી ચણાની દાળ, 1 નાની ચમચી અડદની દાળ અને 7 થી 8 જેટલી લસણની કળી, 10 થી 12 જેટલા મીઠા લીમડાના પાન અને અડધી નાની ચમચી હિંગ એડ કરીશું। બહુ સ્ટ્રોંગ હોય હિંગ તો તમે થોડી ઓછી એડ કરો તો પણ ચાલે। અને 3 સૂકા મરચાં એડ કરીશું। હવે મીઠા લીમડાના પાન થોડા ક્રિસ્પી થઈ જાય અને લસણનો હલકો એવો કલર બદલાય ત્યાં સુધી જ એને આપણે શેકવાની છે। લસણ વધારે પડતી લાલ ના થઈ જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો એનો પછી સ્વાદ બરાબર નહીં આવશે। તો આ રીતની આછી ગુલાબી કલરની થાય એટલે અડધી નાની ચમચી કરતાં પણ થોડી ઓછી એવી હળદર એડ કરી સરસ રીતે મિક્સ કરી અને આપણે જે પેસ્ટ બનાવેલી છે એને એડ કરી દઈશું અને સાથે જ સ્વાદ પ્રમાણે કે પછી 2 નાની ચમચી મીઠું એડ કરી સરસ રીતે મિક્સ કરી લઈશું। તમે કોથમીરની લીલી ચટણી ખાધી હશે અને લસણની ચટણી ખાધી હશે, પરંતુ આવી ચટણી ના તો તમે જોઈ હશે ના તો તમે ખાધી હશે। તો મારા કહેવાથી તમે જરૂર એકવાર બનાવજો, એટલી બધી ટેસ્ટી તૈયાર થાય છે કે શાક ખાવાનું પણ તમે ભૂલી જશો અને દેખાય છે ને એકદમ ટેસ્ટી અને જોતાં જ બનાવીને ખાવાનું મન થઈ જાય એવી। હવે એને આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખી અને સાઈડ પરથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને પકવી લઈશું। તો આ રીતે સાઈડ પરથી તેલ છૂટું પડી જાય એટલે ગેસને બંધ કરી દઈશું। તો તૈયાર છે અહીંયા નવી કોથમીરની ચટણી। આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને ફ્રેન્ડ્સ
પ્લીઝ લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને જરૂરથી સપોર્ટ કરજો. તમે એકવાર બનાવી અને 3 મહિના સુધી ફ્રીજમાં કાચની બોટલમાં ભરી અને રાખી શકો છો, પરંતુ ત્યાં સુધી એ ટકશે પણ નહીં. એટલી બધી ટેસ્ટી આ તૈયાર થાય છે. ફરી મળીશું, ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ.